हेलो फ्रेंड्स, दीपाली डिशीज में तमारू स्वागत है। आज આપણે બનાવીશું गुजराती प्रसंग में होय एवी एकदम ढीली स्वादिष्ट और मोढ़ा में मूकता ओगળી जाए एवी वरानी खीचड़ी बनावीशुं। तो माप माटे कोईपण वासण सेट करी अने ए प्रमाणे खीचड़ी एटले के एमां दाळ अने चोखा लई लेवाना छे। मगनी दाळ अने चोखानुं माप अर्धो अर्धो राखवानुं छे। हवे एमां पाणी नाखी 2 થી 3 पाणीए सारी रीते धोई लेवानुं छे। एकदम सरस धोवाई जाए त्यारबाद जे वाटकीथी आपणे खीचड़ी लीधी हती एटले के दाळ चोखा लीधा हता ए वाटकी भरी अने अत्यारे 1 वाटकी जेटलुं पाणी नाखवानुं छे अने एने पलळवा माटे राखी देवानुं छे। અહીં આપણે 10 મિનિટ માટે એને ઢાંકીને પલળવા માટે રાખી દઈશું। જો તમારી પાસે વધારે ટાઈમ હોય તો અડધો કલાક માટે પણ તમે રાખી શકો છો, એટલે દાળ અને ચોખા થોડા ફૂલી જશે। હવે આ બંને વસ્તુને પાણી સહિત કુકરમાં એડ કરી દેવાનું છે અને હવે એમાં જે વાટકીથી દાળ ચોખા લીધા હતા એ વાટકી પાણી ભરી અને 4 વાટકી જેટલું પાણી એડ કરવાનું છે। 1 વાટકી જેટલું પાણી આપણે પલળવા માટે એડ કર્યું હતું એટલે ટોટલ 5 ગણું પાણી લેવાનું છે, એટલે ખીચડી સરસ ઢીલી થશે। હવે અડધી ચમચી જેટલું હળદર અને ચપટી જેટલી હિંગ એડ કરીશું, સાથે સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું અને ખીચડીનો સ્વાદ એકદમ સરસ આવે એના માટે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું અને હવે તેલને બદલે 2 ચમચી જેટલું ઘી એડ કરી દઈશું। ખીચડી બાફતી વખતે ઘી એડ કરવાથી ખીચડીનો સ્વાદ 100 ગણો વધી જશે। હવે ચમચીની મદદથી બધી જ વસ્તુને ખીચડી સાથે સારી રીતે મિક્સ કરી દઈશું। અહીં કુકર તમારે થોડું મોટું લેવાનું છે કેમ કે પાણી વધારે લેવાથી તે ઉભરાય નહીં। મીડિયમ ગેસની ફ્લેમ પર 4 થી 5 વિસલ થવા દેવાની છે। કુકરનું પ્રેશર રિલીઝ થાય ત્યારબાદ કુકર ખોલીને ચેક કરશું તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ઢીલી ખીચડી થઈ છે। નાના બાળકો માટે તો આ ખીચડી એકદમ સરસ હેલ્ધી છે। આ ખીચડી તમે શાક રોટલા સાથે સર્વ કરી શકો છો અને ઉપરથી પણ આમાં ઘી એડ કરી શકો છો। તો ફ્રેન્ડ્સ, તમને મારા ગુજરાતી પ્રસંગમાં બનતી વરાની ઢીલી ખીચડીની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો।